नमस्कार दर्शक मित्रों, हूँ जिगर देवाणी, स्वागत करू छू आपना मनगमता मनपसंद कार्यक्रम भविष्य दर्शन में। दर्शक मित्रों, दररोजनी जेम आज अमे बताशु आज न पंचांग, साथ साथ दिन विशेष महत्व जणावीशु अने बारे बार राशि जातकों आज नो दिवस केवो रहेशे, कई कई वस्तु तमने ध्यान राखवानुं रहेशे, शुं करूं शुं न करूं तमाम वस्तु लईने माहितगार करीशुं। साथ साथ आपनी जे कोई समस्या होय एक फोन थकी तेनो उकेल पण अमे आपीशुं। आ तमामे तमाम वस्तु माटे आपने मार्गदर्शन आपवा ज्ञान आपवा आपणी साथे जोडाई गया छे ज्योतिष आचार्य મહેન્દ્રભાઈ પંડ્યા। મહેન્દ્રભાઈ ખૂબ ખૂબ સ્વાગત છે ભવિષ્ય દર્શનમાં। મહેન્દ્રભાઈ જણાવશો સૌપ્રથમ તો આજના દિવસનું પંચાંગ શું છે? શ્રી ગણેશાય નમઃ। नमोस्त्वनन्ताय सहस्रमूर्तये सहस्रपादाक्षिशिरोरुबाहवे सहस्रनाम्ने पुरुषाय शाश्वतये सहस्रकोटियुगधारिणे नमः। सौ दर्शक मित्रों, सुप्रभात, जय गणेश। अषाढ़ महीनाना शुक्ल पक्षनी आजे 11 कहता देवपोटी एकादशी, विशाखा नक्षत्र साध्य योग अने वणिज नामनु करण, तुला राशिनो चंद्रमा र ने तो जेना अक्षर छे तुला राशि वाला जातको आजनो दिवस मंगलमय दिवस उजवशे। जे कोई जातकोनो आजे जन्म थाय राशि तुला रहेशे जेना अक्षर र अने त रहेशे, एकंदरे आजनो दिवस सामान्य छे, एकादशी छे। बिल्कुल। तो साथ साथ दिन विशेष अगर जो बात करवामां आवे तो आजना दिवस शुं रहेशे महत्व दिन विशेष? नारायण प्रिय एकादश्यायां तिथौ, 11 भगवान नारायण ने प्रिय छे, एने आज तो पाछी देवपोटी एकादशी। हवे आपणने सामान्य रीते एवी कल्पना थाय कि भगवान ऊंघी शुं काम जाय, तो हवे पछीनो जे समय छे ए खेडूतो माटे, तमे जोजो खेती माटे छे। आवा समये भगवान एवुं कहेवा मांगे छे के तारी पासे जे ताकात छे, तारी पासे जे श्रद्धा छे, तारी पासे कार्य करवानी कुशलता अने कड़ा छे, वधारे में वधारे तू एनो उपयोग कर। कारण के आम तो सामान्य कहेवाय छे के बेटो जो बाप तना चीले चाले नहीं तो जननी का हूं जणे वरवू लागे वेरड़े, पण आवे बाप ना पड़े छे। बाप चार महीना खेडूत ने एम कहे छे के तू जगत नो ताप छे, तारी पासे ताकात छे, माटे एनो तू आश्रय ले अने तारी पोतानी शक्ति नो आवड़त नो उपयोग कर, अने वधारे वधारे श्रद्धापूर्वक तू तारू कार्य करू। चार महीना उगी जाऊं छू, हवे जवाबदारी तारी। जे प्रमाणे पिता यात्राए निकली जाए पोताना परिपुत्र ने बधु होपी निकली जाए, चार महीना एवा छे के अहींया अषाढ़ महीनाना शुक्ल पक्षनी एकादशी थी माडी अने कार्तक सुधी एकादशी सुधीना जे चातुर्मासनो गाळो छे, ए चातुर्मासनो गाळो धर्म माटे छे, चातुर्मासनो गाळो भक्ति माटे छे, चातुर्मासनो गाळो पारायण माटे छे, चातुर्मासनो गाळो जे 8 મહિના દરમિયાન કરેલા કર્મોના સરવૈયાને જોવા માટેનો છે। તો હવે દરેકને ચોપડા ચોખા રાખવા હોય તો આ 4 મહિના દરમિયાન ભક્તિ કરવી પડે। હવે ભક્તિ માટે કોનો આશ્રય લેવો? તો સામાન્ય રીતે તમે જોજો કે એક પછી એક ચડિયાતા દિવસો આપણને જોવા મળે છે। કોઈ પણ તમે પર્વ જોઈ લો, આખું શિવરાત્રિનો મહાપર્વ આપણે એક ઉજવતા હોઈએ છીએ, પણ શ્રાવણ મહિનો આખો મહાદેવજીની ઉપાસના કરતા હોઈએ છીએ। અહીંયા 4-4 મહિના દરમિયાન ભગવાન શ્રી નારાયણનું સ્મરણ કરીને પારાયણ અને કથા અને દરેક વસ્તુઓનું શ્રવણ અને મનન કરતા હોઈએ છીએ। તો અહીંયા દરેક વસ્તુ તમને જો 8 મહિનો આવશે તો આપણે ભગવાનની પૂજા કરતા હોઈએ, સાથે સાથે માતાજીની પણ પૂજા નવરાત્રી દરમિયાન કરતા હોઈએ છીએ, પિતૃઓને પણ ભૂલતા નથી। શ્રાદ્ધ પક્ષ જેને કહેવાય ભાદરવા મહિનાની અંદર કૃષ્ણ પક્ષની એકમથી માંડી અમાસ સુધીનો, તો શ્રાદ્ધ પક્ષમાં પૂર્વજોની પણ પૂજા કરીએ છીએ। સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં વધારે વધારે મેળાઓ આ સમય દરમિયાન ભરાય છે, મતલબ જે ઉત્સવો છે, જ્યાં તીર્થો છે, જ્યાં દેવસ્થાનો છે, જ્યાં નદી કાંઠાઓ છે, ત્યાં ઉભરાઈ જતું માનવ જનસમુદાય એવું સૂચવે છે કે હંમેશા ઉત્સવ પ્રિય હા ખલુ મનુષ્ય, માણસ ખરેખર ઉત્સવ પ્રિય છે। અને આ 4 મહિના દરમિયાન સંસારની તમામ વેદનાઓને, તમામ કષ્ટોને, તમામ દુઃખોને ભૂલી અને ફક્ત ઈશ્વરમય બની જવું, ઈશ્વરની આરાધના કરવી, અને એના માટેની આ તિથિ આજની એટલે શરૂઆત થાય છે 11. અગિયારસના દિવસે જ ઉપવાસ કરે। આમ તો સામાન્ય રીતે વર્ષની અંદર 24 એકાદશી આવે છે, એમાં 3-4 એકાદશી એવી છે જેને મહત્વની માનવામાં આવે છે। એક જેઠ મહિનાની એકાદશી છે જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ। તો આ પ્રમાણે આ એકાદશીને પણ દેવ ઉઠી એકાદશી પહેલાનો જે એકાદશીનો જે ભાવ છે એ દેવ પોઢી એકાદશી છે। સામાન્ય ભગવાનના જ્યારે ઉઠવાના ગાણા ઘણા જોવા મળશે, પણ ભગવાનને પોઢવાના ઓછા ગાણાઓ જોવા મળશે, ઓછા ભજનો જોવા મળશે, ઓછા છંદો અને મહિમા જોવા મળશે। ભગવાન સુવે એ કોઈને ગમે નહીં મોટા ભાગે આમ તો, પણ હવે પ્રકૃતિનો ક્રમ છે, સંસારે ઋષિએ આપેલી આ સંસ્કૃતિ છે કે આજથી દેવ પોઢી જાય અને છેક ઉઠે કાર્તક મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ, તો ત્યાં સુધી બને ત્યાં સુધી વધારે વધારે હરિસ્મરણ કરવું। દરેક રાશિગત જો વિચાર કરવામાં આવે તો મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોના જે રાશિના સ્વામી છે એ સ્વામીની આરાધના કરવામાં આવે, માનો કે મેષ રાશિ અને વૃશ્ચિક રાશિ તો એનો સ્વામી મંગળ છે, તો એવા વ્યક્તિઓએ ભગવાન ગણપતિની પૂજાથી વધારે સારા ફળની આ ચાતુર્માસ દરમિયાન ફળ પ્રાપ્તિ થાય। વૃષભ રાશિ અને તુલા રાશિ તો એનો સ્વામી શુક્ર છે, મહાલક્ષ્મી અથવા કુળદેવીની ઉપાસના કરે તો એને વધારે વધારે સારા પરિણામો મળે। મિથુન રાશિ અને કન્યા રાશિનો સ્વામી બુધ છે, તો આવા વ્યક્તિ ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપને લઈ લે, એની આરાધના કરે તો ખૂબ જ સારી સફળતા મળે। કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન મહાદેવજીની ઉપાસના કરે તો ખૂબ જ સારી સફળતા મળે। સિંહ રાશિવાળા જાતકોએ ગાયત્રી મંત્રનો જાપ કરી સૂર્યનારાયણની ઉપાસના કરે તો ખૂબ જ એને સારી સફળતા મળે। ધન અને મીન રાશિના જાતકો પોતાના ગુરુ મહારાજનો આશ્રય કરે અને ગુરુ આરાધના કરે તો ખૂબ જ સારી સફળતા મળે। અને મકર અને કુંભ રાશિના જાતકોને શનિના સાધનોને હનુમાનજીની ઉપાસના કરે તો ખૂબ જ સારા સફળતાના ચિહ્નો મળે। ભૈરવની ઉપાસના પણ થઈ શકે, હનુમાનજીની ઉપાસના પણ થઈ શકે, મહાકાલીની ઉપાસના પણ થઈ શકે અને શનિદેવની ઉપાસના પણ
થઈ શકે તો આ રીતે રાશિના જાતકો આ ચતુર્માસ દરમિયાન વધારે વધારે આ દેવતાઓની પૂજા કરે, પારાયણ કરે, જાપ કરે, શ્રદ્ધાપૂર્વક એનું જે પાઠ આપેલા હોય પાઠનું જતનપૂર્વક એનું પાઠ કરે, ચોક્કસ એને સારી સફળતા મળે. અને જે કઈ કર્મના કુંડાળાઓમાં ચિતરેલા આપણા પાપના જે પોથા છે બધા 8 મહિના દરમિયાન કરેલા જે પાપો છે, એ પાપોને આ 4 મહિના ધોવા માટેનો આ સાબુ છે. તો એ ચાતુર્માસનો આશ્રય લઈ સંત અને સાધુનો આશ્રય લેવામાં આવે, સારા મંદિરોનો, સારા દેવસ્થાનોનો, સારા મંત્રોનો, સારા ઋષિઓનો, સારા બ્રાહ્મણોનો આશ્રય લઈ અને આ 4 મહિના દરમિયાન કરેલા જે 8 મહિનાના પાપ છે એને ધોવા માટેનો પુણ્ય પવિત્ર અવસર જયારે પ્રાપ્ત થયો હોય ત્યારે ચોક્કસ એનો લાભ લેવો જોઈએ. જય ગણેશ. બિલકુલ, અત્યારે જોઈ ગયા છે પહેલા કોલો. મિત્રો, આપણી સાથે નૈનાબેન ભરૂચ છે. નૈનાબેન, સ્વાગત છે આપનું. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં શું છે વિગત આપી એ જણાવો છો. હા મહેન્દ્રભાઈ, જય ગણેશ. હા, અમારે બેબી વિશે પૂછવાનું છે કે 19/11/92 જન્મનો સમય છે, સાંજે 4:15 બરોડા. હવે એનું જે છૂટું કરવાનું હતું એ થઈ ગયું છે, પણ શનિવારે બધું કામ છે અને આપને જે બધા ઉપાયો સમજણા કરેલ છે અને અર્ધ વિવાહ પણ કરેલો છે તો ખૂબ ખૂબ તમારો આભાર. અને હવે બીજા મેરેજની ચિંતા છે કે ક્યારે થશે અને બધા ઉપાયો તમે ખૂબ સારા બતાવો છો એટલે મને ખૂબ ખૂબ તમને ધન્યવાદ છે. એક તો તમે અમારા આ પ્રોગ્રામમાં ખૂબ નિયમિત અમને જોવો છો, એ ઉપરાંત જ્યોતિષ શાસ્ત્ર પ્રત્યેની તમારી શ્રદ્ધા, યોગ્ય અવસર જ્યારે આવતો હોય ત્યારે યોગ્ય ઉપાયો દ્વારા કરવાની અમારી જે આ તરફથી આપવામાં આવતી જે વિધિ કે વિધાન છે અથવા તો કોઈ પણ પ્રકારની રેમેડીઝ છે એમાં ખૂબ જ શ્રદ્ધા અનુભવો છો એ અમારા માટે પણ ગર્વ છે. આગળ જતા વૃશ્ચિક રાશિમાંથી શનિ મહારાજ જ્યારે ધનરાશિમાં પ્રવેશ કરશે, મતલબ 10મા મહિનાથી માંડી અને બીજા મહિના સુધી, 2018ના બીજા મહિના સુધી કદાચ કોઈ સારું બીજું પાત્ર મળે તેવી શક્યતાઓ દેખાય છે. તુલા રાશિનો શુક્ર છે એટલે બીજી વખત તમારે હવે કમજોર નહીં બનવું પડે, હવે બીજું પાત્ર જે મળશે ખૂબ જ સારું મળશે, આગળ વધવામાં ખૂબ જ સક્રિયતા રહેશે. તુલા રાશિ સાથે, ધનરાશિ સાથે, મીન રાશિ સાથે અથવા તો કન્યા રાશિ સાથે, આ 4 રાશિમાંથી કોઈ પણ એક રાશિ હશે ને એમાં પછી જન્મસ્થાનથી પશ્ચિમ દિશામાં હશે તો એના ભાગ્યના ઉદયમાં ખૂબ જ સારી સફળતા મળશે. દક્ષિણ દિશામાં પણ સારી શક્યતાઓ અહીંયા કુંડળીમાં દેખાઈ રહી છે. ફરીથી એક વખત આપણને કહું કે એક વખત કદાચ લગ્ન કરતા પહેલા, બીજી વખત લગ્ન કરીએ એ પહેલા ગ્રહણ યોગ જે 8મા સ્થાનમાં છે એ સગાઈ પછી અને લગ્ન પહેલા કદાચ આ ગ્રહણ યોગના દોષનું જો વિધિવત આપ નિવારણ કરાવડાવશો તો બીજા લગ્નમાં ખૂબ જ સારી સુખાકારીની એને પ્રાપ્તિ થશે. જય ગણેશ. બિલકુલ બિલકુલ. મહેન્દ્રભાઈ, ખાસ કરીને જોવા જાવ તો આ 4 મહિનામાં કહેવાય છે કે આ ચતુર્માસમાં લગ્ન સરાનો પ્રારંભ નથી થતો, તને શું કહેશો? સામાન્ય રીતે દેવતાઓ જાગ્રત હોય અને લગ્ન કરીએ તો સુખ મળે. ઘણી વખત તમે જોજો ઉનાળાની કોઈ પણ ગરમ વસ્તુ હોય ને, ગરમ વસ્તુ, એ ગરમ વસ્તુમાં કોઈ પણ વસ્તુ પાકી જાય. ગરમ પાણી હોય તો બટાકા બફાઈ જાય કે નહીં? બિલકુલ. ગરમ તેલ હોય તો ભજીયા તરાઈ જાય કે નહીં? સરળતા. તો ગરમ જે વસ્તુ હોય એમાં ઝડપથી તરાઈ જાય. બિલકુલ. પાકું થઈ જાય. બિલકુલ. એટલે ગરમીના સમયમાં જો લગ્ન થાય તો એ લગ્ન પાકા થાય. અત્યારે બધા લગ્ન જે કેવા છે બધા, આ તો એક માન્યતા છે. દેવ જયારે પોઠી જાય, મતલબ કે 4 મહિનાનો ગાળો, અષાઢ, શ્રાવણ, ભાદરવો ને આસો, અષાઢમાં થોડાક લગ્નની મોસમ છે, અષાઢમાં થોડાક લગ્નના મુહૂર્તો છે, પણ ત્યારબાદ દેવ પોઠી જાય પછી દેવ ઉઠે ત્યાં સુધી લગ્નની મોસમ ગણાય નહીં. કારણ કે દેવ જયારે પોઢે, દેવો જયારે પોઢતા હોય ત્યારે દેવત્વના કામ કેમ થાય? બરોબર. કોઈ બાપા હુતા હોય અને એની પાસે અંગૂઠો મરાવો હોય તો કેવી રીતે મારે? તો એ આ હુતા હોય તો છેતરીને મારી દો તો શું લાગે? બાકી જાગતા હોય એની જે અંગૂઠો મારે એટલે ટોલા લખે છે કે અમે સભાન અવસ્થાની અંદર. આના પર હું ચર્ચા કરી છે, કોલર ઉતાવળા થઈ રહ્યા છે, આપણે તેમનો પ્રશ્ન જાણી લઈએ. નમસ્કાર, કોણ વાત કરી રહ્યા છો, ક્યાંથી વાત કરો છો? હેલો, હું અમિતાબેન વાત કરું. અમિતાબેન, સ્વાગત છે ભવિષ્ય દર્શનમાં, જણાવશો આપનો પ્રશ્ન અને વિગત. હા, એની જન્મ તારીખ છે 24/1/2001. જી. એનો જન્મ સમય છે 10:15 અને એનું જન્મ સ્થળ છે વડોદરા. હેલો, એનું નામ છે જયરાજ. કોણ છે? એને છે ને, એનો પ્રશ્ન એ છે કે એને 10મા માં 2 વાર ફેલ થયો છે. તમારો બાબો છે જયરાજ? મિથુન રાશિનો રાહુ અભ્યાસ કરતા ઇતર પ્રવૃત્તિઓમાં વધારે ધ્યાન આપે અને એના કારણે ટેક્સ્ટ બુકોમાં અથવા ભણતરમાં અથવા તો જે કઈ શીખવાનું હોય એમાં રુચિ એની ઓછી કેળવાય. ગુરુ મહારાજ વૃષભ રાશિના એટલે કે શત્રુની રાશિના શનિ સાથે જોડાયેલા છે 4થા સ્થાનની અંદર, એનું પણ એક કારણ છે. ઉચ્ચતર અભ્યાસક્રમની અંદર તુલા રાશિમાં મંગળ બેઠેલો છે, મતલબ એ પણ અધિશત્રુ બનેલો છે, એ પણ આગળ અભ્યાસમાં ક્યાંક ને ક્યાંક રૂકાવટો આપે. મનનો કારક એ ચંદ્રમાં સૂર્ય સાથે 12મા સ્થાનમાં અને એ પણ એમ કહેવાય છે કે સૂર્ય અને ચંદ્ર જયારે સાથે હોય ત્યારે અમાસનો જન્મ હોય, તો અહીંયા પોષ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવાસ્યાનો એનો જન્મ છે, એનું એક કારણ આ પણ હોઈ શકે. લગ્નાધિપતિ જે છે એ શનિ છે,
અને શનિ મહારાજ કુંડળી ની અંદર ચોથા સ્થાનમાં કેન્દ્રાધિપતિ કેન્દ્રમાં પરિણામ તો સારા આપે પણ ભણતર સિવાયની બાબતોમાં વધારે રૂચિ આપે અને એના કારણે અત્યારે તમે જે અભ્યાસની વાત કરી રહ્યા છો તો અભ્યાસમાં રૂચિ કેળવવા માટે એક તો અમાસ જનન શાંતિ એક વસ્તુ આ ધ્યાનમાં રાખજો અમાસ જનન શાંતિ આપ કરાવડાવી લેશો બીજી વસ્તુ છે રાહુની મિથુન રાશિનો રાહુ હોવા છતાંય પાંચમા સ્થાનમાં પિતૃદોષ જેવી પીડા આપે છે તો પિતૃદોષનું યોગ્ય નિવારણ કરાવડાવી લેવું અને મંગળના જાપ કરાવવા જો આ પ્રમાણે કરાવવામાં આવશે તો વિધિવત રીતે કરાવેલું આ કર્મ બાળકને ખૂબ જ સારી સફળતા આપશે અને અભ્યાસમાં આગળ જતા પણ એને ખૂબ જ સારું લેણો કરાવડાવશે જ્યાં સુધી અભ્યાસ એ પૂર્ણ ન કરે ત્યાં સુધી એક લીલા કલરનો દોરો ઊનનો હોય તો વધારે સારું રેશમી હોય તો એ પણ વધારે સારું જવળા હાથના કાંડે કુળદેવીનું નામ લઈને બાંધી દેજો ખૂબ સારી સફળતા મળશે બિલકુલ બિલકુલ અત્યારે એક બીજા કોલર મિત્રો આપણી સાથે જોડાયા છે જુનાગઢ થી હેતલબેન સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં વિગત જણાવશો આપની હેલો જી હેતલબેન આપની વિગત જણાવશો મારે મારા ભાઈ વિશે પૂછવાનું છે 24/10/70 જન્મ તારીખ છે 24/10/70 સમય સવારે 10 વાગે શું પ્રશ્ન છે ભાઈ નો એનો એક વખત સંબંધ થઈ ગયો છે અને છૂટો થઈ ગયો છે બીજી વખત કરવાનો છે ક્યારે લગ્ન થયા હતા એના છેલ્લે 2003 થી 2013 ને બીજા 3 વર્ષ આ 13 વર્ષ સુધી લગ્ન કેમ ન કર્યા વૃશ્ચિક રાશિમાં મતલબ અધિશત્રુ બનીને દેહભાવમાં પડ્યો છે લગ્ન ના વિલંબ કરાવડાવે લગ્ન નું સુખ ન લેવા દે ચોથું સ્થાન એ સુખ સ્થાન છે હું કાયમ કઉ છું જ્યોતિષ ના માધ્યમ દ્વારા વીટીવી ના માધ્યમ દ્વારા હું કાયમ કઉ છું કે તમારી કુંડળીમાં ચોથા સ્થાનમાં અગર રાહુની ઉપસ્થિતિ છે તમારી કુંડળીમાં 7મા સ્થાનમાં કે 8મા સ્થાનમાં અગર રાહુની ઉપસ્થિતિ છે તો ચોક્કસ કુંડળી મેળવી લેજો અંધારામાં રહેતા નહીં બે લગ્નની પૂરેપૂરી શક્યતાઓ એટલા માટે દેખાય છે કે 100એ 90 કુંડળીઓમાં આ વસ્તુ બને છે અને એ રોજ મને દેખાય છે હવે કદાચ ન માનો તો એ તમારી ભૂલ ગણાય પણ આ વસ્તુને ધ્યાનમાં રાખીને આગળ વધવું પડશે ચોથા સ્થાનમાં રહેલો રાહુ અહીંયા દ્વિકલત્ર યોગ ઉભા કરાવડાવે છે બે લગ્ન ઉભા કરાવડાવે છે પણ શનિ મહારાજ મેષ રાશિના બની 7મા સ્થાનથી 12મું સ્થાન જેને કહેવાય 6ઠા સ્થાનમાં બેઠેલા છે અને 12મા સ્થાનમાં તુલા રાશિનો સૂર્ય છે તો શનિ અહીંયા તુલા મેષ રાશિમાં નીચનો બને છે સૂર્ય અહીંયા તુલા રાશિમાં નીચનો બને છે અને શનિ અને સૂર્યનો સપ્તક યોગ બીજા લગ્નમાં વિલંબ કરાવડાવે અથવા ના પણ થાય તો એ શક્યતાઓ અહીંયા દેખાય છે 13 વર્ષ પછી પણ લગ્નના યોગો ઉભા થતા નથી તો હવે યોગ ઉભા કરવા માટે શું કરવું તો એના માટે 7મું સ્થાન પકડવું પડે મતલબ કુળદેવીની ઉપાસના કરવી પડે પરમાત્મા સર્વ દેવાનામ દેહીનામ મંત્ર સર્વગામ વંશ રક્ષા કરીમ દેવી કુલદેવી નમોસ્તુદે અને કુળદેવી માટેનો જે મંત્ર છે સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે 6 મહિનાનો ગાળો છે કોઈ પણ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂઆત કરી અને 6 મહિના સુધી સળંગ દરરોજ 1 માળા આની કરવામાં આવે દર શુક્રવારના દિવસે 7 માળા કરવામાં આવે તો ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થાય અને આગળ જતા એને સારા પરિણામો મળશે જય ગણેશ બિલકુલ દર્શક મિત્રો ઘણી બધી વાતો છે ઘણું બધું માર્ગદર્શન આપવાનું છે રાશિ વિશે પણ આપણે માહિતગાર કરવાના છે બતાવીશું આ તમામ વસ્તુ બ્રેકમાં બિગ બાદ સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં દર્શક મિત્રો જેની આતુરતાથી આપ રાહ જોવો છો એ સમય આવી ગયો છે રાશિફળ જાણવાનો આપણી જોડે જ્યોતિષ આચાર્ય મહેન્દ્રભાઈ જોડાયા છે મહેન્દ્રભાઈ જણાવશો પ્રથમ 3 રાશિ મેષ વૃષભ અને મિથુન કેવું રહેશે ભવિષ્ય સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ પ્રથમ રાશિ એટલે મેષ રાશિ મેષ રાશિનો સ્વામી મંગળ છે રાશિ મંડળની પ્રથમ રાશિ છે આજનો દિવસ સામાન્ય કરતા થોડો મધ્યમ દેખાઈ રહ્યો છે મન તો પ્રસન્ન રહેશે આકસ્મિક ધનલાભની શક્યતાઓ પણ દેખાય છે મિત્રો સાથેનો મતભેદ તમારા કાર્યક્ષેત્રના વિકાસમાં અવરોધો ઉભા ન કરાવડાવે એના માટે થોડીક કાળજી રાખજો અને ચાતુર્માસનો પ્રારંભ છે ભગવાન શ્રી હરિનું સ્મરણ કરો મહાદેવજીની પૂજા કરો ખૂબ જ સારી સફળતા મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થશે વૃષભ રાશિ મિત્રો આજના દિવસ માટે થોડોક પારિવારિક તનાવ દેખાઈ રહ્યો છે જાયદાદના કામોમાં કદાચ કોઈ મુશ્કેલી રહેશે આમ તો એમ કહેવાય છે કે જર જમીનને જોરું ત્રણે કજિયાના છોરું આ વસ્તુ ન થાય એના માટે થોડીક કાળજી રાખજો કારણ કે પરિવારનો સહયોગ તમારા માટે ખૂબ જ જરૂરી છે એકાંત તમારા માટે હકારવું પડશે વાતાવરણ તો ખૂબ જ અનુકૂળ દેખાઈ રહ્યું છે કામકાજમાં પણ ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે મતલબ આજનો દિવસ આ પ્રમાણે તમારો છે પણ સાથે સાથે ચાતુર્માસની શરૂઆત થઈ ચાતુર્માસ કરતા હોય તો વધારે સારું બાકી 11 તો આજથી સંકલ્પ લઈ લો દર 11 કરશો તો ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે મિથુન રાશિ એટલે કચ્છગર મિથુન પ્રસ્થાન આજે કદાચ થોડી માનસિક અશાંતિનો અનુભવ થાય તેવા મિથુન રાશિના જાતકોના યોગો બની રહ્યા છે ભાગ્યોદય માટે પણ સમય થોડો આજે મધ્યમ છે આવકમાં સાધારણ વધારો આજના દિવસ માટે જોવા મળશે કૌટુંબિક કાર્યોમાં ખૂબ જ સારો લાભ થાય કદાચ રજા હોય અથવા તો ક્યાંક થોડોક સમય વધારે બચતો હોય તો પરિવાર સાથે કોઈ નજીકનું દેવસ્થાન હોય મંદિર હોય ત્યાં જઈ અને દર્શન કરો ચોક્કસ સારી સફળતા મળશે જય ગણેશ
બિલકુલ બિલકુલ. બાકીની ત્રણ રાશિની જો વાત કરવામાં આવે તો કર્ક સિંહ કન્યાનો કેવો રહેશે આજનો દિવસ, કેવું રહેશે ભવિષ્ય? કર્ક રાશિ એટલે ડો અને હજના અક્ષરો છે એવા જાતકો માટે, ખાસ કરીને જેને અભ્યાસમાં રૂચિ છે, જેને વાંચવામાં રૂચિ છે અથવા તો વિદ્યાર્થીઓ છે, એને ખૂબ જ સારી સફળતાના યુગોમાં સરસ્વતીની કૃપાથી પ્રાપ્ત થશે. સ્વાસ્થ્યની બાબતમાં કાળજી રાખવી પડશે, સમયસર ભોજન લેવું પડશે. અધિકારી વર્ગથી ખૂબ જ સારો લાભ છે, મતલબ ઉપરી અધિકારી વર્ગ અથવા ઘરમાં જે વડીલ વર્ગ હોય એનો ખૂબ જ આજે સારા આશીર્વાદ મળશે. તમારી આસ્થામાં વધારો થાય તેવા સુંદર યોગો બની રહ્યા છે. તમારો કલર ખૂબ જ ઉઘડે એવા પણ યોગ આજે ચંદ્રબળના આધારે પ્રાપ્ત થશે. સિંહ રાશિ મોન અટવાજાના અક્ષર સેવા જાતકો માટે કામકાજમાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. આવક અને જાવક જો જોવા જઈએ તો સમાંતરતા જળવાઈ રહેશે. આજે સંતાનો તરફથી સારા સમાચાર મળશે. તમારા જે પ્રિયજન છે એને સારા વિચારો આપો અથવા કોઈ સારી ભેટ સોગાદ આપો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ જરૂરી છે તમારા આનંદમાં અભિવૃદ્ધિ કરવા માટેનો. કન્યા રાશિ કોઠોણો જેના અક્ષર છે, મિત્રો આજના દિવસે સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. પરિવારજનોની સમસ્યાઓમાં ચોક્કસ એક સારા સમાધાન મળશે. દાંપત્ય જીવનમાં મધુરૂપ દેખાશે. ભાગીદારી વાળા કામકાજમાં ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય તેવા યોગ બની રહ્યા છે. કર્ક રાશિ સિંહ રાશિ અને કન્યા રાશિ વાળા જાતકોએ ભગવાન શ્રી નારાયણની ઉપાસના, મતલબ શ્રી હરિની ઉપાસના કરવી ખૂબ જ જરૂરી છે. હરિનું જેટલું સ્મરણ વધારે વધારે થાય એટલું કરી લેજો. જય ગણેશ. બિલકુલ મહેન્દ્રભાઈ, ખૂબ સરસ ચર્ચા આપ કરી રહ્યા હતા. જે પ્રકારે આ ચાર મહિનામાં લગ્ન સરાની સિઝનની જયારે આપણે વાત થઈ ત્યારે આપણે દેવનું એક્ઝામ્પલ આપ્યું, વૃદ્ધનું એક્ઝામ્પલ આપ્યું, એ વાત આપણે આગળ વધારીશું. આપણે કીધું હતું કે વૃદ્ધને છેતરીને આપણે અંગૂઠો ના મરાવી શકાય. એ જ રીતે દેવતાઓ ભોડતા હોય ત્યારે લગ્નના મોટા ભાગના બધા જે પ્રયોગો છે એ દેવ સાનિધ્યમાં છે. અગ્નિર દેવતા, અગ્નિ દેવતા છે, ચંદ્રમા દેવતા, સૂર્યો દેવતા, આ બધા દેવતાઓ છે. દક્ષિણાયન ની અંદર જયારે સૂર્યનો પ્રવેશ થાય એટલે 6 માસ લગ્ન સરામાં કદાચ સારું ન ગણે, પણ કારતક મહિના પછી કદાચ એ દક્ષિણાયનમાં પણ લગ્ન થાય છે, પોષ મહિના સુધી અથવા માસના એન્ડ સુધીમાં. પણ મૂળ કહેવાનો મતલબ એ થાય કે લગ્ન છે એ દાંપત્ય જીવનનું એક પગરણ છે, મતલબ પહેલું પગથિયું છે. સંગીતની સુરાવલીમાં કદાચ એક સુર જો ખોટો વાગે પછી બધા જ હળહળ સુર ખોટા વાગે, એમ લગ્ન જીવનની અંદર અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણું જે આપણે જેને સંસ્કાર કહેવામાં આવે 16 સંસ્કારની અંદર એક સારામાં સારો સંસ્કાર છે વિવાહ સંસ્કાર. પણ એ વિવાહ સંસ્કારનું જતન આપણે કેટલું કરીએ છીએ? હવે મને તમને બેન ખબર છે કે દાંપત્ય જીવન એ બે મનનું નથી, બે દિલોનું જોડાણ છે. મન તો કદાચ તૂટી જાય, બરાબર? આમ તો કઈક મન કાચે ને મોતી, એક વખત તૂટે તો તૂટે, સાધો દેખાય ભલે સાધી શકીએ. એ જ રીતે મનને મનની સાથેનું જોડાણ, ચિત્તમ તે ચિત્તમ અનુસંધામીનું જોડાણ હોય ત્યારે લગ્ન જીવનની અંદર જો સારા મુહૂર્તોમાં કાર્ય થાય તો વધારે સારી સફળતા મળે. તમે જોજો મોટા ભાગના એનઆરઆઈ ડિસેમ્બરમાં લગ્ન કરતા હોય છે, 25 તારીખ થી 31 તારીખ સુધીમાં અથવા તો 21 તારીખ થી 25 ડિસેમ્બર સુધીમાં. હવે હકીકતમાં આ સમય દરમિયાન આપણે એમ કે ધનારક છે તો એમને નહીં નડતા હોય, પણ આપણા શાસ્ત્રોમાં મર્યાદાઓ પણ બતાવવામાં આવેલી છે. હવે આપણે અહીંયા 24 કલાક સાથે રહેવાનું હોય, અમેરિકામાં પતિ ઘરે આવે ત્યારે પત્ની નોકરીએ ગઈ હોય, અને પત્ની ઘરે આવે ત્યારે પતિ નોકરીએ ગઈ હોય, અઠવાડિયામાં એક વખત ભેગા થાય એ ઘર સાફ કરવા માટે, ખરીદી કરવા માટે, પછી રાતે હોય છે. મૂળ વસ્તુ એ છે કે દાંપત્ય જીવનના એકબીજાના મનને મનની સાથે જોડવા માટે સારા મુહૂર્તની આવશ્યકતા હોય છે. અને એવા સમયે અહીંયા લગ્નમની એટલા માટે નથી આપણે લગ્ન કરતા કે દેવો પોઢી જાય પછી 1-4 મહિના સુધી લગ્ન ન થાય, અને એટલા માટે ધાર્મિક કોઈ પણ પ્રકારના કાર્ય હોય એમાં આ સમયને શ્રેષ્ઠ માનવામાં આવે છે. બિલકુલ બિલકુલ, ખૂબ સરસ વાત કરી. અત્યારે એક બીજા કોલર મિત્ર જોડાય છે, પહેલા તમને આપણે સાંભળી લઈશું. નમસ્કાર, સ્વાગત છે, શું નામ છે, ક્યાંથી વાત કરી રહ્યા છો? હાજી સર, હું શહેરાથી વાત કરી રહ્યો છું, મારું નામ સુભાષ છે. જી, આ જણાવશો આપની વિગત શું છે? સર, મારે ભણવામાં આગળ કેવું રહેશે? મારી જન્મ તારીખ છે 5/4/1997. જી, સમય? સમય સર ખબર નથી, એ તો સમય નથી ખબર. અને શું છે પ્રશ્ન બીજો? હે, સવારના 6 વાગ્યાનો સમય. સવારના 6 વાગ્યાનો ખબર નથી, ક્યાંથી આવ્યો? સર, મમ્મીએ કીધું. તો મમ્મીને બધું પૂછી પૂછીને કરતા હોય તો લગ્ન પછી ના કરતા, ત્યાં સુધી મમ્મીને પૂછવાની છોટ, નહીં તો પેલી બૈરી કાન આંબળશે. રાહુ બુધ અને સૂર્ય આ ત્રણે ત્રણ ગ્રહો દેવભાવમાં બેઠેલા છે. વિદ્યાસ્થાનનો અધિપતિ એ બૃહસ્પતિ કહેતા ગુરુ છે. ગુરુ અહીંયા કુંડળીની અંદર મકર રાશિમાં નીચનો બની અને બેઠેલો છે 6ઠા સ્થાનની અંદર. જો હવે સારો અભ્યાસ તમારે કરવો હોય તો દેવમંત્રી વિશાલાક્ષઃ સર્વકાર્ય હિતે રતઃ અનેક શિષ્ય સંયુક્તમ પીડામ હરતુ મે ગુરુ, આ ગુરુ મહારાજના મંત્રનો જાપ તમે નિયમિત રીતે કરો. દર ગુરુવારના દિવસે ચણાના લોટમાં ગોળનું પાણી નાખીને એનો રોટલી બનાવવામાં આવે. માથા ઉપરથી 7 વાર ઉતારી 27 ટુકડા કરી દૂધ ઉમેરીને ગાયને ખવડાવવામાં આવે તો પણ તમારા અભ્યાસમાં ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. કદાચ ઉંમર તમારી થોડી મોટી છે એટલા માટે કદાચ ન સૂચન કરી શકાય તો ગળામાં પણ પહેરી શકાય એવું પોખરાજનું સારું રત્ન તમે લઈ લો, અને પોખરાજના રત્નને ગળામાં ધારણ કરો. 18-19 વર્ષ પછી 20 વર્ષ પછી તમે હાથમાં ધારણ કરશો એનું રત્ન તો ચાલશે, તો ગુરુનું રત્ન પણ તમારે પહેરવું પડશે. તો અભ્યાસમાં સારી સફળતા માટે આ વસ્તુ જરૂરી છે. બીજી વસ્તુ ધ્યાનમાં રાખજો કે ઘરમાં જે વડીલો હોય એ વડીલોના આશીર્વાદ તમારા માટે ખૂબ જ જરૂરી છે સારા અભ્યાસ માટે.
માટે વડીલો જે કે માતા પિતા કાકા બાપા હોય જે કોઈ કે એને માનજો, કાકા તમારી કુંડલીમાં જેટલું વધારે માનશો એટલી તમારી સારી સુખાકારીની તમને પ્રાપ્તિ થશે. જય ગણેશ. બિલકુલ બિલકુલ. બીજા એક કોલર મિત્ર જોડાયા છે આપણી જોડે. નમસ્કાર, સ્વાગત છે ભવિષ્ય દર્શનમાં, આપની વિગત જણાવશો. 9290 જી. હાર્દિક માટે પૂછવાનું છે, લગ્ન માટે પૂછવું. સમય સમય છે સાંજા 6 વાગે. સાંજા 6 વાગે. ચાર વાગે. ઓકે. સ્થળ કયું છે? સ્થળ કરમપુર, ઉંઝા તાલુકાનું. ઓકે. શું પ્રશ્ન છે? લગ્ન માટેનો શું પ્રશ્ન? એમ લગ્ન કરવાના છે, લગ્ન છૂટા કરવાના છે? લગ્ન કરવાના છે. એકવાર સંબંધ થઈને તૂટી ગયો, હજી સંબંધમાં એમ માંડીને વાત આવે છે ને, વેતરતા ફાવે. રાહુ અને સૂર્ય 8મા સ્થાનમાં એકાદ વખત સકપણ થઈને તૂટી જાય. મેં પહેલા કહ્યું ને કે 4થા સ્થાનમાં, 7મા સ્થાનમાં કે 8મા સ્થાનમાં તમે જોજો, મોટા ભાગની કુંડળીઓમાં તમે આ જોવા મળશે. વૃશ્ચિક રાશિની, જેમાં વૃશ્ચિક રાશિનો શનિ પડ્યો હોય એવા વ્યક્તિઓની કુંડળીમાં બહુ મોડા લગ્ન કરાવડાવે છે, અથવા દાંપત્ય જીવનની સારી સુખાકારી નથી આપતા. 4થા, 7મા અને 8મા સ્થાનમાં રાહુની ઉપસ્થિતિ. આ તમે બીજો પ્રસંગ જોયો કે અહીંયા ક્યાંક ને ક્યાંક તકલીફ આપી રહી છે. તો સૂર્ય રાહુ સાથે ગ્રહણયોગ પણ કરી રહ્યો છે, સૂર્ય રાહુ સાથે પિતૃદોષ પણ કરી રહ્યો છે. આ બંને દોષનું વિધિવત જો નિવારણ કરાવડાવવામાં આવશે તો બહુ નજીકના ભવિષ્યમાં જ્યાં એનો જન્મ થયો છે સિદ્ધપુરની બાજુમાં, તો ત્યાંથી પૂર્વ દિશામાં લગ્નની સંભાવનાઓ ધનરાશિ સાથે, કુંભરાશિ સાથે, વૃષભ રાશિ સાથે અને વૃશ્ચિક સાથે ખૂબ જ સારી લેણા દેણી છે. શુક્ર મંગળ સાથે જોડાયેલો છે, મતલબ કે પોતાની પસંદગીના પાત્ર સાથે વિવાહ થવાની પણ સંભાવનાઓ છે. પણ એક વસ્તુ ભૂલતા નહીં, સૂર્ય અને રાહુ ભેગા પડેલા છે. ગ્રહણ યોગના વિધિવત દોષના નિવારણ સાથે પિતૃ શાંતિ કરાવડાવી ખૂબ જ જરૂરી છે. રાહુ મંડળ મહાપૂજા પણ જો થાય તો ખૂબ જ સારું પરિણામ આવશે. જય ગણેશ. બિલકુલ બિલકુલ. બીજા કોલર મિત્ર અમદાવાદથી ગિરીશ ભી જોડાયા છે, સ્વાગત છે આપનું. જણાવશો પ્રશ્ન અને એ પહેલા વિગત જણાવશો. જય ગણેશ. સુરેશભાઈ, જય ગણેશ. બોલો બોલો. બાબા વિશે 26/4/1987 10:00 અને અમદાવાદ. ફરીથી એક વખત કેજો. 26/12/1987 જન્મ તારીખ, 1/10 બપોરે જન્મ સમય અને અમદાવાદ નો જન્મ સ્થળ. શું પ્રશ્ન છે? પ્રશ્ન એને વિદેશ માં કેવા રહે, બેંક તો આવી ગયેલા છે, આઈ ગયેલા એની અંદર, તો સ્વિટરલેન્ડ માટે જોઈ રહ્યો. તબિયત તબિયત કેવું રહેશે અને આગળ? જી, હવે વિદેશ ગમન માટે લાંબી મુસાફરીનું સ્થાન કુંડળીમાં ભાગ્યસ્થાન એટલે કે 9મું સ્થાન છે. 9મા સ્થાનનો અધિપતિ તુલા રાશિમાં અધિશત્રુ બનીને બેઠેલો છે 8મા સ્થાનની અંદર. પરદેશ ગમનની સારી સુખાકારી માટે ભગવાન ગણપતિ સિવાય મને લાગે છે કોઈ ઉદ્ધાર નથી. એનું કારણ કે ગણપતિ એ કલ્પવૃક્ષ છે અને કલ્પવૃક્ષ નીચે બેઠેલો વ્યક્તિ ક્યારેય દુઃખી ન હોઈ શકે. તો અહીંયા ગણેશની વિધિવત જો ઉપાસના કરાવડાવવામાં હોય તો ટોફેલ અથવા તો કોઈ પણ પ્રકારની પરીક્ષાઓ દ્વારા એ સિદ્ધ કરી અને અભ્યાસ માટે અથવા તો આગળ કર્મક્ષેત્ર માટે આગળ વધી શકે એવી શક્યતાઓ દેખાય છે. શનિ મહારાજ સૂર્ય સાથે છે, મતલબ સંઘર્ષ તો એના જીવનમાં છે જ, અને એમાં સંઘર્ષ પોતે પોતાના દ્વારા છે. જેટલી મહેનત એ વધારે કરશે એટલી સારી સફળતા મળશે. આ કુંડળીના એના યોગ બની રહ્યા છે. પણ કુંભ રાશિનો ચંદ્ર 12મા સ્થાનમાં મનને વિચલિત કરે છે, જવું કે ના જવું, કરું કે ના કરું, થાય કે ના થાય. હવે સામાન્ય રસ્તો ઓળંગતી વખતે પણ બે મન કરીએ ને તો જ એક્સિડન્ટ થાય. કાં તો નીકળવું છે તો નીકળી જઈએ, નથી નીકળવું તો ઉભા રહીએ. પણ નીકળી જવાશે, નહીં નીકળી જવાય તો આ વ્યક્તિ માણસને દુઃખી કરે છે, આ વસ્તુ માણસને દુઃખી કરે છે. આવું ન થાય એના માટે ચંદ્રનું સારું રત્ન મોતી ધારણ કરી લેવામાં આવે, શનિ અને સૂર્યના સંઘર્ષ યોગના દોષનું વિધિવત નિવારણ કરાવડાવવામાં આવે અને ભગવાન ગણપતિ મહારાજને પ્રિય એવા લાડુ, તો યજ્ઞમાં લાડુનું આહુતિ આપી અને ભગવાન ગણેશનો ગણેશયાગ કરવામાં આવે તો મને લાગે છે અભ્યાસમાં આગળ જતા એના પરદેશમાં પણ ખૂબ જ સારું સ્વાસ્થ્ય પણ રહેશે, સારી સુખાકારી પણ મળશે અને એના કાર્યમાં આવતા અવરોધો પણ ભગવાન ગણપતિની કૃપાથી દૂર થશે. જય ગણેશ. બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, બાકીની જે 6 રાશિ છે તેના વિશે પણ આપણે માહિતગાર કરીશું, પરંતુ એ પહેલા લઈશું એક નાનકડો બ્રેક.